શિકલી તાલુકાના ફડવેલ ગામ પંચાયતના સભ્ય મહેશ પટેલના વિરોધમાં સરપંચ સહિતના ગ્રામજનોએ શિકલી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. ફડવેલ ગામના લોકોએ જણાવ્યું હતું કે તાલુકા પંચાયતના સભ્ય મહેશ પટેલ ગ્રામ પંચાયતમાં ખોટી ખોટી ફરિયાદ કરી કામગીરી થવા દેતા નથી અને પોતે પણ ગેરકાયદેસર બાંધકામ કરી રહ્યા છે, જેમાંથી ગામના સરપંચ ઉષાબેન પટેલ તથા અન્ય આગેવાનોએ ચીખલી મામલતદારને આવેદનપત્ર આપી ખોટી કનડકત કરનાર તાલુકા પંચાયતના સભ્ય સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. ગુજરાતી સ્કૂલ, ગ્રામ પંચાયત અને પડેલ ગામનું મોટામાં મોટું જે તળાવ છે એ અમારું નાક છે. આજે કોઈપણ કામ જે તળાવની પાટ જિલ્લા પંચાયતમાં ટોળાવી તો સરપંચની ટોળી કે હરેક રીતે હરેક કામના અંદર કોઈપણ કામ કરવું હોય તો ગામના સારા કામ થાય એવા વિચારવાનું. ગામના અંદર ખોટા કામ કરીને આપણે બધા થવાનું એ વિચારી નહીં ચાલો. તમે કોઈપણ કામ કરો, સંગઠન કરો અને સંગઠન કરીને પછી કામ કરો, કામ કે જે ગામના અંદર વિકાસ થાય. તમે વિકાસ કરવો નથી અને કરવા દેવું નથી તો ગામના વ્યક્તિનું શું? કોના થકી અટકાવવામાં આવે છે? ગામને જે તાલુકા પંચાયતનો સભ્ય છે એના થકી. જી, આપનું નામ? મારું નામ હરેશભાઈ હીરાભાઈ પટેલ. શું સમસ્યા છે અને કોને રજૂઆત કરવામાં આવી? અમારી સમસ્યા એ છે કે કાંતુભાઈ, જે મહેશભાઈ કાંતુભાઈ તાલુકા પંચાયતના સભ્યશ્રી છે, જે અમને, હું પહેલાં માજી સરપંચમાં હતો ત્યારે બી મને હેરાન કરતા હતા, અત્યારે મારી વાઈફ જે સરપંચમાં આવ્યા તો તેમને બી હેરાન કરે. એ અમને, હું પંચાયતની ઓફિસમાં મૂકવા જાઉં મારી વાઈફને, તે કહે કે તમારા પંચાયતમાં બી એને મૂકવા નહીં આવવાનું. તો મારી ઘરવાળી છે તો મારે, હું એની જોડે સરપંચનું રાજ ભલે સરપંચશ્રી કરે ઉષાબેન, પણ મારે પોતાની ઘરવાળી છે તો હું એનો બોડીગાર્ડ તરીકે ને હું એમને મૂકવા જાઉં તેમાં બી એમને તકલીફ પડે છે. તો મારે મારી ઘરવાળી જોડે છૂટાછેડા લેવાના. કઈ માંગને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું? અમારી માંગ એ છે કે એ પોતે તાલુકા પંચાયતનો સભ્ય છે મહેશભાઈ, તે એક વીઘાની ઉપરની જગ્યાએ એને અટકાવેલી છે, એક વીઘાથી બી વધારે અટકાવેલી છે એ માણસે જગ્યા. ને જે હરપતિ છે તે લોકોને ઘર નંબર પાડવાનો હોય કે એ લોકોને ઘરનો ગારો બનાવવાનો હોય તેની અંદર એ વિરોધ કરતો હોય છે, જ્યારે હોય ત્યારે વિરોધ કરે. અત્યારે બી નેક્સ્ટ ટાઈમ પણ આ પાણી જે તળાવનું પાર હતી, અમારી મોટા મોટી તળાવ હતું, તે તળાવની પાર અમે ખુલ્લી રાખેલી કેમ કે દૂષિત પાણી હતું. એ દૂષિત પાણીથી અમારા ગામજનો બીમાર થતા હતા ને આજની તારીખમાં બી અમારી પાસે આરોગ્ય કેન્દ્ર છે. તમે આરોગ્ય કેન્દ્રમાં બી તપાસ કરે કે આવતા વર્ષની અંદર કેટલા બીમાર પડેલા ને અત્યારે કેટલા. જો પાણી ગંદુ પાણી નીકળી ગયું તો લોકોને આજે સ્વસ્થ સારી રીતે રહેતા છે તે બાબતમાં બી એને તકલીફ પડે. ને જવાનથી અમારી પાસે એટલી દબાણ કરી કે મારા હાથ, મારો હાથ છે ને નરેશભાઈનો હાથ છે મારી પાસે, તે બી અમારા કેબિનેટ મંત્રી છે, અમે ધરવું તે કરવું એટલે નરેશભાઈને અમે કહેવું ને તો તારું કંઈ બી નહીં ચાલવા દે, એવી ને એવી મૌખિક ધમકી વાયરે કરી આપે. ને પાટીલ સાહેબની મને વિશ્વાસ છે કે એ ગેરકાયદેસર રહેતો છે, એનું ઘર ટોળાવે ને ટોળાવે, એ પોતે ખાતેદાર છે, એની પોતાની 5 વીઘાની જમીન છે, એના ઘર બી પોતાના 2 પાકે પાયાના ઘર બનાવેલા છે, નાગી ફરિયામાં રહેવાનો વતની છે એ માણસ. કોને રજૂઆત કરી છે આજે તમે? આજે રજૂઆત અમે મામલતદાર સાહેબને કરેલી છે. માંગ નહીં સંતોષાય શું કરશો? માંગ નહીં સંતોષાય તો અમે બધા આજે ગામ લોકો આવેલા છે, લગભગ 500-600 ની આસપાસ છે, બધા ધરના પર બેસવા બાદ બી તૈયાર છે. ફળવેર સરપંચ ઉષાબેન હરેશભાઈ પટેલ. શું માંગ લઈને અહીં આવ્યા છો? અમારે જે તાલુકા પંચાયતના સભ્ય મહેશભાઈ કાંતુભાઈ પટેલ છે, એણે પોતે ખેડૂત ખાતેદાર છે, તેમ છતાં સરકારી ગૌચરાની જગ્યા છે, એમાં 1 વીઘાનું જગ્યાનું રોકાણ કરેલું, દુકાનની જગ્યા પર મોટો બંગલા બનાવેલો છે, અને અમારા હળપતિ આવાસવાળા જે ઘેર બનાવે છે એ લોકોને બનાવવા નથી દેતા. હરેક વિકાસના કામમાં અડચણરૂપ થાય છે, કોઈ બી કામ હોય તે અંદર આવીને ઉપજ થઈ જાય. ને નરેશભાઈની અમને ધમકી બતાવે કે હું નરેશભાઈનો માણસ છે, તમે શું કરી લે મારું, ને પોતે અપંગ નથી તેમ છતાં અપંગ બતાવે છે. શું માંગ છે તમારી? અમારી એ જ કે મહેશભાઈનું જે ગેરકાયદેસર એને કામ કરેલું છે ઘરનું એ તોડવામાં આવે. આજે લોકો આવેદન પત્ર આપવા આવ્યા હતા, શું કહેશો? આજરોજ મોજે ખડેલ ગામના ગ્રામજનો વિવિધ માંગણીઓને લઈને અત્રેની કચેરીએ આવેદનપત્ર આપ્યા આવેલા હતા, અને આ આવેદન એની રજૂઆત ધ્યાને લઈ આવેદનપત્ર અમે ઉચ્ચ લેવલે મોકલીશું.